બ્રેક બાદ હવે આગળ વાત કરીએ તો જામનગર જિલ્લાના ધોલ તાલુકામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદનો કાર્યક્રમ યોજાયો. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મિલેટ્સ થીમ આધારિત 25 જેટલા વિવિધ નાટકો અને 220 જેટલા સાયન્સ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદ અને એમડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર દ્વારા છેલ્લા 31 વર્ષથી બાળકો માટે સક્રિયતા, સમૃદ્ધતા અને વિજ્ઞાન પ્રત્યે સજાગતા આ ત્રણ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. કેબિનેટ મંત્રીના હસ્તે રિમોટ સેન્સિંગ વડે રિબિન કટ કરીને કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આ રિમોટ સેન્સિંગ વડે સૌ પ્રથમ વખત રિબિન કટિંગ કરવામાં આવ્યું હોય તેમ બન્યું છે. જે બાળકોના સાયન્સ પ્રોજેક્ટની દેન છે. પ્રાસંગિક ઉદ્બોધન કરતી વેળાએ કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે બાળકોમાં આધુનિક સમયની સાથે વૈજ્ઞાનિક અભિગમ કેળવાય તે જરૂરી છે. રાષ્ટ્રીય વિજ્ઞાન પરિષદ દ્વારા આ પ્રકારના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે આકર્ષણ, જાગૃતિ નાનપણથી જ વિકસિત બને. દેશમાં વૈજ્ઞાનિક ક્રાંતિનું સર્જન થયું છે. દેશમાં થતા નવા નવા શોધો, સંશોધનો પ્રત્યે તેઓ જાગૃત બને. DHK મુંગરા કન્યા વિદ્યાલય દ્વારા બાળકો તેમના અભ્યાસમાં રસ રૂચિ કેળવે તે માટે સતત પ્રયાસો કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ વર્ષ 2023ને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ બંને કાર્યક્રમ મિલેટ્સ થીમ મુજબ આયોજિત કરવામાં આવ્યા છે. સાયન્સ પ્રોજેક્ટ અને નાટક સ્પર્ધામાં 1-3 ક્રમાંકમાં વિજેતા ઘોષિત થયેલા બાળકોને કૃષિમંત્રીએ ક્રમશઃ 1,500 રૂપિયા, 1,000 રૂપિયા અને 750 રૂપિયાની રકમનો પુરસ્કાર અર્પણ કર્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી મધુબેન ભટ્ટ, DHK મુંગરા સ્કૂલના આચાર્ય ડૉક્ટર પ્રવીણાબેન તારપરા, નીતાબેન રામાણી, નિર્ણાયકો, વાલીઓ, વિદ્યાર્થીગણ, સ્પર્ધકો તેમજ બહોળી સંખ્યામાં સ્થાનિક નાગરિકો હાજર રહ્યા હતા. હર્ષલ ખંદેડિયા, ZSTV, જામનગર.